હલો એવરીવન, હું અનામિકા દેસાઈ. આજે તમને શ્રેણી અનુનાદ RLC સર્કિટમાં અથવા તો સિરીઝ રેઝોનન્સ ઇન LCR સર્કિટ પ્રેક્ટિકલ લર્ન કરીશ. તો આપણે પહેલાં જોઈએ કે અનુનાદ એટલે શું, LCR સર્કિટમાં અનુનાદ એટલે શું. તો જ્યારે XL બરાબર XC થશે ત્યારે અનુનાદ થયેલો કહેવાય, એટલે કે રિએક્ટન્સ ઓફ ઇન્ડક્ટર ઇઝ ઇક્વલ ટુ રિએક્ટન્સ ઓફ કેપેસિટર. હવે XL બરાબર 2πfL અને XC બરાબર 1/2πfC. હવે આ બંને ઇક્વલ છે એટલે આપણે F² મળી જશે. F² બરાબર 1/4π² LC. એના પછી આપણે F શોધી કાઢીએ, અહીંયા અંડરરૂટ થઈ જશે, અંડરરૂટ 1/4π² LC, એટલે Fની વેલ્યુ આપણને મળી જશે 2πRL×C. એ આપણી શું થશે, F એ આપણી રેઝોનન્ટ ફ્રિકવન્સી થશે, એટલે કે અનુનાદિત ફ્રિકવન્સી. આ આપણને અનુનાદિત ફ્રિકવન્સી મળી ગઈ છે. હવે આપણે રેઝોનન્ટ કન્ડિશન વિશે વાત કરીએ કે રેઝોનન્ટ કન્ડિશન શું છે. તે આપણને આ સર્કિટ આપેલી છે. હવે આપણને ખબર છે કે કેપેસિટર અને ઇન્ડક્ટન્સની ટેન્ડન્સી શું છે, કે તે સર્કિટમાં ઓસિલેશન પ્રોડ્યુસ કરે છે, અને રેઝિસ્ટરની ટેન્ડન્સી શું છે, કે તે ઓસિલેશનને રિડ્યુસ કરે છે. તો આપણે હવે રેઝોનન્ટ કન્ડિશન જોઈએ. તો જ્યારે પણ આપણે AC વોલ્ટેજ સોર્સમાં V=V0sin ωt ની વેલ્યુનો આપણે વોલ્ટેજ આપણે આપીશું ત્યારે સર્કિટમાં આપણને કરંટ મળશે. વોલ્ટેજ સોર્સની આવૃત્તિ આપણે જેમ જેમ બદલતા જશું તેમ તેમ એક પર્ટિક્યુલર આવૃત્તિએ વિદ્યુત પ્રવાહ મેક્ઝિમમ થશે, અને રેઝોનન્ટ કન્ડિશન કહેવાય છે. આપણે ગ્રાફ પરથી જોઈએ, આ રીતે આપણને ગ્રાફ આપેલો છે. અહીંયા I વિદ્યુત પ્રવાહ, અહીંયા log F, આ રીતે આપણને કંઈક ગ્રાફ મળશે. હવે આ ગ્રાફ જુઓ, જેમ જેમ આપણે આવૃત્તિ વધારતા જઈશું તેમ તેમ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધે છે, અને કોઈ એક પર્ટિક્યુલર ફ્રિકવન્સી માટે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય મેક્ઝિમમ થાય છે, અને ત્યાર પછી ફરી પાછા આવૃત્તિ વધારશું તો વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ઘટતું જાય છે અને મિનિમમ થાય છે. હવે આ મિનિમમ કેમ થાય છે બંને બાજુથી એ આપણે જોઈએ. તો આપણી પાસે આ XL બરાબર XC, XL બરાબર ωL અને XC બરાબર 1/ωC. હવે જ ઓમેગા બરાબર 0 હશે ત્યારે આપણે અહીંયા ઓમેગા બરાબર અહીંયા 0 લખીશું, તો આપણું XL શું થશે, 0 થશે. અને અહીંયા XCમાં ઓમેગા બરાબર અહીંયા 0 મૂકીશું તો XC બરાબર શું થશે, ઇન્ફિનિટિવ થશે. તેનો મતલબ શું થયો કે સર્કિટમાં કેપેસિટર કેવું બિહેવ કરે છે, ઓપન સર્કિટ તરીકે, એટલે આપણને વિદ્યુત પ્રવાહ શોધી શકતા નથી. હવે આપણે જોઈએ કે ઓમેગા બરાબર ઇન્ફિનિટિવ લઈ લઈએ, તો ઓમેગા બરાબર ઇન્ફિનિટિવ લઈશું તો શું થશે, અહીંયા ઉપર આપણે મૂકશું XL માં ઇન્ફિનિટિવ, તો શું થશે, XL બરાબર આપણને ઇન્ફિનિટિવ મળશે અને XC બરાબર આપણને 0 મળશે. એટલે એનો મતલબ શું થયો કે આમાં ઇન્ડક્ટર કેવી રીતે એક્ટ કરે છે, ઓપન સર્કિટ તરીકે, એટલે આપણને ફરી વિદ્યુત પ્રવાહ આપણે શોધી શકતા નથી. એટલે કે આપણે કહી શકાય કે લોઅર અને હાયર ફ્રિકવન્સીએ કરંટ આપણને કેવો મળે છે, મિનિમમ મળે છે અથવા તો 0 મળે છે. હવે આ પ્રેક્ટિકલમાં આપણે ક્વોલિટી ફેક્ટર Q, પછી અનુનાદિત આવૃત્તિ એટલે રેઝોનન્ટ ફ્રિકવન્સી, બેન્ડવિથ અને F1 F2, લોઅર કટ ઓફ ફ્રિકવન્સી, હાયર કટ ઓફ ફ્રિકવન્સી વગેરે આપણે શોધવાનું છે ગ્રાફ પરથી, બરાબર. તો પહેલાં આપણે જોઈએ કે ક્યુ ફેક્ટર એટલે શું. તો LCR શ્રેણી અનુનાદ વક્રની તીક્ષ્ણતા ક્યુ ફેક્ટર તરીકે ઓળખાતી રાશિ વડે આપણે માપશું. જેમ આ નાનો હોય તેમ અનુનાદ વક્ર વધારે તીક્ષ્ણ બનશે. હવે પરિપથમાં મહત્તમ પાવર RMS પ્રવાહના મહત્તમ મૂલ્યના વર્ગ IX MX² ના સમપ્રમાણમાં હોય છે. જ્યારે IR નું મૂલ્ય IR max/√2 જેટલું થાય છે ત્યારે પાવરનું મૂલ્ય મહત્તમના મૂલ્યથી અડધું થઈ જાય છે, અને આ પાવરને અનુરૂપ IRMS/√2 મેક્ઝિમમનું મૂલ્ય અહીંયા ફિગરમાં દર્શાવેલું જ છે. જુઓ આ રીતે આ આપણું આઈ મેક્ઝિમમ થશે તો આ આપણું IR છે. આ અહીંયા આપણે તૂટક લાઈન દોરશું તે આપણને શું મળશે,
રેઝોનન્ટ ફ્રિકવન્સી મળશે. ત્યાર પછી આપણે શું શોધવાનું છે? આઈઆરએમએસનું એરવા મૂલ્ય શોધવાનું છે. તો શું કરવાનું? આઈઆર છે તેનું આપણે હફ કરી બાય રૂટ ટુ કરી દઈશું. આઈઆર બાય રૂટ ટુ આ રીતે મળશે આપણને. હવે અહીંયા જે આ મળશે તે આપણને એફ વન અથવા તો એફ એલ, એફ વન અથવા તો એફ એલ લોઅર કટ ઓફ ફ્રિકવન્સી, અને અહીંયા લીટી દોશું આપણને શું મળશે? હાયર કટ ઓફ ફ્રિકવન્સી અથવા તો એફ ટુ મળશે. આ બેની વચ્ચેના અંતરને આપણે શું કહીશું? બેન્ડવિથ કહીશું. આ બે વચ્ચેનો એફ વન એફ ટુ માઇનસ એફ વન અથવા તો એફ એફ એચ માઇનસ એફ એલ, તે આપણને તેના પરથી આપણને બેન્ડવિથ મળશે. આ જુઓ, એફ ટુ માઇનસ એફ વનને હાફ પાવર બેન્ડવિથ ડેલ્ટા એફ કહે છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે હાફ પાવર બેન્ડવિથ ડેલ્ટા એફ ઓછી તેમાં જેમ ઓછી હોય તેમ તેની અનુનાદ વક્રની તીક્ષ્ણતા વધારે હોય છે. હવે આપણે પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ. પ્રેક્ટિકલનો હેતુ આ પ્રમાણે છે. એલસીઆર સર્કિટમાં શ્રેણી અનુનાદનો અભ્યાસ કરવો. હવે આપણે તેના સાધનો જોઈએ. પ્રેક્ટિકલમાં જે સાધનોની જરૂર પડશે તે આ પ્રમાણે છે. આપણી પાસે આ સિરીઝ અને પેરેલલ રેઝોનન્સ કીટ આપણને આપેલી જ છે. આપણે આ પ્રેક્ટિકલમાં સિરીઝ રેઝોનન્સનો અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી આપણને આ વોલ્ટેજ સોર્સ પણ આપેલો છે. એસી વોલ્ટેજ સોર્સ તરીકે આપણે એએફઓ લીધેલું છે. હવે આપણે આ પ્રેક્ટિકલની સર્કિટ જોઈશું. અહીંયા આપણને વોલ્ટેજ સોર્સ, એસી વોલ્ટેજ સોર્સ આપેલો છે. તેમાંથી આપણે એમીટરમાં મિલીએમીટરમાં એક વાયર લેવાનો છે. મિલીએમીટરનો બીજો વાયર ઇન્ડક્ટન્સ પર જશે. ઇન્ડક્ટન્સ પરથી કેપેસિટર પર જશે. કેપેસિટર પરથી રેઝિસ્ટન્સ પર જશે. અને રેઝિસ્ટન્સ પરથી ફરી પાછો એસી વોલ્ટેજ સોર્સ પર જશે. આપણે સર્કિટ જોડીશું. એસી વોલ્ટેજ સોર્સનો એક છેડો આપણે મિલીએમીટર પર આપવાનો છે. અહીંયા મિલીએમીટર પરથી એલ પર જશે. આપણને એલની વેલ્યુ 9.90 મિલી હેનરી આપેલી છે, એટલે આપણે અહીંયા જોડીશું. ત્યાર પછી ઇન્ડક્ટન્સનો બીજો છેડો આપણે કેપેસિટર પર જોડવાનો છે. તો અહીંયા આપણે 0.5 માઇક્રોફેરેડે કેપેસિટરની વેલ્યુ લીધેલી છે. ત્યાર પછી કેપેસિટરનો બીજો છેડો આપણે રેઝિસ્ટન્સ પર જોડવાનો છે. તો આપણે 100 ઓહ્મ રેઝિસ્ટન્સ લીધેલું છે. રેઝિસ્ટન્સનો બીજો છેડો આપણે એસી વોલ્ટેજ સોર્સ પર જોડવાનો છે. હવે આપણે આ પ્રેક્ટિકલમાં એલની વેલ્યુ એલ બરાબર 9.90 મિલી હેનરી, સીની વેલ્યુ 0.5 માઇક્રોફેરેડે અને આરની વેલ્યુ 100 ઓહ્મ લીધી છે. હવે આપણે અહીંયા અવલોકન કોઠો જોઈએ. ક્રમ, ફ્રિકવન્સી, આવૃત્તિ આપણે હર્ઝમાં લીધેલી છે. પછી કરંટ, વિદ્યુત પ્રવાહ આપણે એમ્પિયરમાં લીધેલ, મિલી એમ્પિયરમાં લીધો છે. અને લોગ એફ પ્રેક્ટિકલ કરીશું. પ્રેક્ટિકલ કઈ રીતે કરીશું અને તેના રીડિંગ કઈ રીતે લેવાના છે હું તમને બતાવીશ. હવે આપણી પાસે આ એએફઓ એટલે એસી વોલ્ટેજ સોર્સ આપણને આપેલો છે. તેમાં ફ્રિકવન્સી આપણે ગોઠવવાની છે. ફ્રિકવન્સીને સાપેક્ષે આપણે વિદ્યુત પ્રવાહના રીડિંગ લેવાના છે. તો પહેલાં મેં અહીંયા ફ્રિકવન્સીને 20 પર ગોઠવેલું છે. હવે આ સ્વીચ જો મેં નીચે કરેલી છે, એટલે શું થશે? 20 × 1 એટલે 20 હર્ટ્ઝ થશે. 20 હર્ટ્ઝ, 40 હર્ટ્ઝ, 60 હર્ટ્ઝ એ રીતે આપણે આવૃત્તિના રીડિંગ લેવાના છે. ત્યાર પછી આ સ્વીચ દાબીશું, ફરી પાછું 20 પર મૂકીશું, એટલે કેટલું થશે? 20 × 10 એટલે 200 હર્ટ્ઝ થશે. એ રીતે 200, 400, 600, 800 એ રીતે રીડિંગ લેવાના છે. ત્યાર પછી આ સ્વીચ દાબીશ, 20 થી સ્ટાર્ટ કરશું. 20 × 1000 એ રીતે રીડિંગ આપણને મળશે. અને આપણે અહીંયા ત્રીજું દાબીશું તો 20 × 100 એટલે 200, 400, 600, 800 એ રીતે રીડિંગ મળશે આપણને. ફ્રિકવન્સી 20 પર ગોઠવેલી છે. અમે સ્વીચ નીચે પાડેલી છે એટલે 20 હર્ટ્ઝ થશે. 20 હર્ટ્ઝ માટે આપણે વિદ્યુત પ્રવાહના રીડિંગ લઈશું. તો કેટલું થશે? 0.5 જેવું છે. 0.5 રીડિંગ થશે. ત્યાર પછી આપણે આને 40 પર ગોઠવીશું. ત્યારે રીડિંગ કેટલું થશે? 1 થશે. આ બે કાપા છે, 0 થી 5 ની વચ્ચે 10 કાપા છે, એટલે એક કાપાની વેલ્યુ 0.5 થશે એટલે 1 થશે. એમ આપણે 40, 60, 80, 100, 200, 300 એ રીતે ફ્રિકવન્સી વધારતા જવાના છે અને રીડિંગ લેતા જવાનું છે. અમે વારાફરતી 2000 સુધી રીડિંગ લીધા જ છે. જ્યારે 3000 હર્ટ્ઝ ફ્રિકવન્સી હશે ત્યારે મારું રીડિંગ 9 આવ્યું છે. ત્યાર પછી આપણે 4000 કરશું તો પણ રીડિંગ 9 જ મળશે. એનો મતલબ એ થયો કે આપણું વિદ્યુત પ્રવાહનું મેક્ઝિમમ મૂલ્ય મળી ગયેલું છે. ત્યાર પછી આપણે ફ્રિકવન્સી વધારતા જઈશું તેમ તેમ શું થશે? રીડિંગ ઘટતા જશે અને 0 થઈ જશે.
હવે આપણે આ રીડિંગ બધા લઈ જ લીધા છે, ત્યાર પછી આપણે ગણતરી કરશું લોગ એફની. ત્યાર પછી આપણે વિદ્યુત પ્રવાહ વિરુદ્ધ લોગ એફનો ગ્રાફ દોરવાનો છે. આ રીતે મેં ગ્રાફ દોર્યો જ છે. વાય અક્ષ પર વિદ્યુત પ્રવાહ લીધો છે અને એક્સ અક્ષ પર લોગ એફ લીધું છે. હવે આપણને કંઈક આ પ્રકારનો ગ્રાફ મળશે, જુઓ આ પ્રકારનો કર્વ મળશે. હવે અહીંયા જુઓ, પહેલાં ફ્રિકવન્સી વધવાની સાથે વિદ્યુત પ્રવાહમાં વધારો થશે અને કોઈ એક ચોક્કસ પર્ટિક્યુલર ફ્રિકવન્સીએ વિદ્યુત પ્રવાહ મેક્સિમમ થઈ જશે. ત્યાર પછી ફરી પાછું આપણે વિદ્યુત આવૃત્તિ વધારશું તેમ તેમ શું થશે, વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં ઘટાડો થશે, મિનિમમ વિદ્યુત પ્રવાહ થઈ જશે. હવે અહીંયા જુઓ આપણને IR મળશે, જે આપણો મેક્સિમમ વિદ્યુત પ્રવાહ છે. તે ત્યાંથી આપણે આ નીચે આપણે તૂટક લાઈન દોરશું, અહીંયા આપણને શું મળશે, રેઝોનન્ટ ફ્રિકવન્સી મળશે, અનુનાદિત આવૃત્તિ FR મળશે. ત્યાર પછી આપણે અહીંયા IR અપોન √2, આપણને જે અહીંયા IRની વેલ્યુ મળશે વિદ્યુત પ્રવાહની, તેના ભાગે આપણે √2 કરીશું, જે આપણને આપણે અહીંયા તૂટક લાઈનમાં દર્શાવેલું છે આ રીતે. હવે આ લાઈનને આ કર્વ જ્યાં છેદશે એક અહીંયા આ જગ્યાએ છેદશે અને એક આ જગ્યાએ છેદશે, ત્યાં પણ આપણે એક લાઈન તૂટક લાઈન દોરીશું અહીંયા આ રીતે. આ F1 છે તે આપણને લોઅર ફ્રિકવન્સી બતાવશે અને F2 છે તે આપણને હાયર કટ ઓફ ફ્રિકવન્સી બતાવશે. હવે આપણે શોધવાનું શું છે, F1 F2 FR તો આપણને મળી જ ગયું છે, તો આપણે જોઈએ ગણતરી કઈ રીતે ગણતરી કરવી. હવે આપણે લોઅર કટ ઓફ ફ્રિકવન્સી શોધી છે, 2.700 થી આપણને શું મળશે, લોગ F1 મળશે. આપણે શું શોધવાનું છે, F1 શોધવાનું છે. તો આપણે શું કરવાનું કે આપણે જે વેલ્યુ મળી 2.700 તેનો આપણે એન્ટીલોગ જોઈ લેવાનો છે, તેના પરથી આપણને F1 મળશે લોઅર કટ ઓફ ફ્રિકવન્સી. ત્યાર પછી એ જ રીતે આપણે F2 શોધવાનું છે. ત્યાર પછી આપણે શું શોધવાનું છે, બેન્ડવિથ શોધવાની છે. તો બેન્ડવિથ બરાબર F2 માઇનસ F1. હવે આપણે ક્યુ ફેક્ટર શોધીશું, તો ક્યુ ફેક્ટર બરાબર FR ઓપન બેન્ડવિથ. FR એટલે રેઝોનન્ટ ફ્રિકવન્સી આપણને ઉપરથી મળી તે, અને બેન્ડવિથ અહીંયાથી મળ્યું તે. હવે આપણે પરિણામ જોઈશું. અનુનાદિત આવૃત્તિ FR ઇઝ ઇક્વલ ટુ -Hz, બેન્ડવિથ ઇઝ ઇક્વલ ટુ -Hz, ક્યુ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ -.